નમસ્કાર, સ્વાગત છે આપનું CN24 ન્યૂઝ સાથે. હું છું પંકજ. સમાચાર જોઈએ વિગતવાર. હવે તમામ વિધાનસભા અને લોકસભાની બેઠકોના કેટલાક ચોક્કસ ચૂંટણી મથકો પર VVPAT સ્લીપની પણ ગણતરી કરવામાં આવશે. ગુજરાત અને હિમાચલ પ્રદેશની વિધાનસભા ચૂંટણીમાં 100% VVPAT મશીનનો ઉપયોગ થશે. ચૂંટણી પંચે હવે ચૂંટણીમાં 100% VVPAT વોટર વેરીફાયલ પેપર ઓડિટ ટ્રેલ મશીનનો ઉપયોગ કરવા માટે તૈયારી શરૂ કરી છે. જોકે ચૂંટણી પંચે પોતાના પ્રારંભિક મૂલ્યાંકનમાં જણાવ્યું કે VVPAT મશીનના ઉપયોગથી ચૂંટણીના પરિણામો 3 કલાક મોડા આવશે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા પ્રમાણે સંપૂર્ણપણે VVPAT આધારિત ચૂંટણી અને કેટલાક ચૂંટણી મથકો પર સ્લીપ્સની ગણતરીને લઈને રચવામાં આવેલી સમિતિ આ અંગેના કેટલાક પાસાઓ ઉપર વિચાર કરી રહી છે. આ સમિતિએ મુદ્દે પણ વિચાર કરી રહી છે કે આ સ્લીપ્સની ગણતરી ક્યારે કરવામાં આવે. ચૂંટણી પંચના એક અધિકારીએ જણાવ્યું કે જો તેની પોસ્ટલ બેલેટની જેમ પહેલા ગણતરી કરવામાં આવે તો પછી પ્રથમ ટ્રેન 11 વાગ્યા પહેલા આવશે અને આમ ચૂંટણીના પરિણામો 3 કલાક મોડા જાહેર થશે. જ્યારે અત્યારે EVM પર ગણતરી શરૂ થતાની સાથે જ 1.5 કલાકની અંદર ચૂંટણીના પરિણામના ટ્રેન આવવા શરૂ થઈ જશે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. જમૈકામાં યોજાયેલી મિસિસ યુનાઇટેડ નેશન્સ ક્લાસિક સ્પર્ધામાં અમદાવાદની નિપા સિંહે વિશ્વ સુંદરીનો ખિતાબ જીત્યો છે. આ પહેલા નિપા સિંહે મિસિસ ઇન્ડિયા અર્થ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તે ફર્સ્ટ રનર અપ બન્યા હતા. અમદાવાદની નિપા સિંહે વિશ્વ સુંદરીનો ખિતાબ પોતાના નામે કર્યો છે. જમૈકામાં યોજાયેલી મિનિસ યુનાઇટેડ નેશનલ ક્લાસિક સ્પર્ધામાં નિપા સિંહે વિશ્વ સુંદરીનો ખિતાબ જીત્યો. ગુજરાતનું ગૌરવ વધારનાર નિપા સિંહની ઉંમર 45 વર્ષની છે અને તેમને 18 વર્ષનો એક પુત્ર પણ છે. નિપા સિંહના લગ્ન બિહારના રહેવાસી મનીષસિંહ સાથે થયા છે અને તેમના પતિ મનીષસિંહ સાથે અમદાવાદમાં રહે છે. નિપા સિંહના પિતા વિજાપુરના લાડોલ ગામના નાગર બ્રાહ્મણ છે, પણ તેઓ વર્ષો પહેલા નાગપુરમાં જઈને વસી ગયા હતા. નિપાના પિતાજીનું જીવન ઘણા સંઘર્ષમાં વીત્યું છે, પણ પુત્રીને નિપાનો ઉછેર તેમણે એક રાણીની જેમ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરામાં માસિક બચત યોજનાના નામે ડબલ અને 3 ગણું વ્યાજ આપવાની લાલચ આપી લોકો પાસેથી લાખો રૂપિયાનું ઉઘરાવી ઉઠમણું કરનાર ભેજાબાજને બાપોદ પોલીસે ઝડપી પાડ્યો છે. કિશનવાડીના વુડાના મકાનમાં રહેતી ગૃહિણી હંસા દલપત પરમારે બાપોદ પોલીસને કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે સંકલ્પ બચત યોજના ચલાવતા જીતેન્દ્ર ભીમરાવ પાટીલ તેમની સાથે તેનો પરિચય થયા બાદ તેણે જીતેન્દ્ર પાટીલની સંકલ્પ બચત યોજનામાં માસિક 500 રૂપિયાની રકમ 1 વર્ષ સુધી ભરી હતી. 1 વર્ષ બાદ પાકતી મુદ્દતે જીતેન્દ્ર પાટીલે 7,500 રૂપિયા તેને પરત આપ્યા હતા, જેથી મહિલા ફરીથી બચત યોજનામાં સભ્ય બની હતી. આ વખતે જીતેન્દ્ર પાટીલે તેને અન્ય લોકોને સભ્ય બનાવવાની વાત કરતા મહિલાએ 29 લોકોને સભ્ય બનાવી દર મહિનાની 10 તારીખે માસિક રકમ ઉઘરાવીને જીતેન્દ્રને પહોંચાડતી હતી. જીતેન્દ્રે આ રોકાણને બચત કાર્ડ પર આપ્યા હતા. હંસા પરમારે જીતેન્દ્રને 2,06,000 રૂપિયા ઉઘરાવીને આપ્યા હતા. જીતેન્દ્રે બચતકારોને ડબલ અને 3 ગણું વ્યાજ આપવાની લાલચ આપી હતી. દરમિયાન પાકતી મુદ્દતે રોકાણકારોએ પૈસા માગતા જીતેન્દ્ર પાટીલે ઠાગાઠૈયા કર્યા હતા અને પોતે હાલ નાણાકીય ભીડમાં હોવાનું જણાવી 6 માસમાં પૈસા આપી દઈશ તેમ જણાવી વાત ટાળી હતી. જીતેન્દ્ર પાટીલે બચત યોજનાની સ્કીમ તૈયાર કરી હતી અને લોકો પાસેથી ઉઘરાવી રકમની નોંધ એક ચોપડામાં લખી હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું. જો કે પોલીસે ચોપડાની તપાસ શરૂ કરતા તેના ઘરમાંથી કે તેના પિતાના ઘરમાંથી ચોપડો મળી આવ્યો ન હતો, જેથી ચોપડો સગે વગે કરાયો હોવાની આશંકા પોલીસે વ્યક્ત કરી હતી. જીતેન્દ્ર પાટીલે 2013-14 કૌભાંડ શરૂ કર્યું હતું. તેણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આકર્ષવા શરૂઆતમાં સારું વ્યાજ આપ્યું હતું અને લોકોનો વિશ્વાસ જીત્યો હતો. તેણે લોકો પાસેથી એકત્ર કરેલી રકમ ક્યાં મૂકી છે અને ક્યાં રોકાણ કર્યું છે તે સહિત વિવિધ મુદ્દા પર પોલીસે તપાસ શરૂ કરી હતી. કેમેરામેન વિવેક સાથે સુનિલ વણકર, CN24 ન્યૂઝ, વડોદરા. ધોરાજીમાં પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધાર્મિક સ્થાનોમાં ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉમટી પડી હતી અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા પછી એને શિક્ષિત કરનાર શિક્ષક ગુરુનું સ્થાન વિશિષ્ટ હોય છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન,
ગુરુજ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. ગુરુ શબ્દમાં જ ગુરુનો મહિમા સમાયેલ છે. ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે, જેમને જીવન મૃત્યુથી ઘેરાયેલું લાગે છે, જે અમૃતની શોધમાં નીકળ્યો છે અને જેમનામાં જિંદગીનું સત્ય જાણવાની અભિલાષા પ્રગટી છે, એવા લોકો જ સાચા ગુરુને શોધી શકે છે. પરમાત્માને શોધવા માટે કોઈ કૈલાસ, કાશી કે કાબામાં જવાની જરૂર નથી. પરમાત્મા ત્યાં છે જ્યાં સદગુરુનો વાસ છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભૂમિઓ છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ ગુરુનું મહાત્મ્ય આપણા પુરાણોએ પણ ખૂબ વર્ણ્યો છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. ધોરાજીમાં પણ દરેક ધાર્મિક સ્થળે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુઓના આશીર્વાદ અને પૂજા અર્ચના કરીને આજરોજ ગુરુ પૂર્ણિમાની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજીના હવેલી તથા સ્વામિનારાયણ મંદિર અને તમામ ધાર્મિક સ્થળો લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અલ્પેશ ત્રિવેદી, CN24 ન્યૂઝ, ધોરાજી. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના ઈડર વડાલી ખાતે ગંભીરપુરા દેવ દરબાર તથા નાવા ચામુ કબીર આશ્રમ જુમસર છાપરાના નીલકંઠેશ્વર મહાદેવ ખાતે ગુરુ પૂજન અને મહાપ્રસાદનો લાભ લઈ ભક્તોએ હર્ષોલ્લાસથી ગુરુ પૂર્ણિમાનો અવસર ઉજવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા એટલે કૃતજ્ઞતા અને શ્રાદ્ધનું પર્વ. ગુરુ એટલે અજ્ઞાનરૂપ અંધકારમાંથી જ્ઞાનરૂપ પ્રકાશ આપનાર પારદર્શક. ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ઈડરના ગંભીરપુરા દેવ દરબાર આશ્રમ અને અરવલ્લી જિલ્લાના જુમાસર છાપરાના નીલકંઠ મહાદેવ ખાતે અને વડાલી તાલુકાના નવાચુ ગામે કબીર આશ્રમ ખાતે વહેલી સવારથી ગુરુજનની પૂજા અર્ચના કરવા ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી. એવા ભક્તજનોએ ભારી ભક્તિભાવથી ગુરુજનના ચરણ પખાડી પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. એવા ઈડર તાલુકાના ગંભીરપુરા ખાતે સંત શ્રી ઉમાનંદજી મહારાજને બગીમાં બેસાડી ડીજે સાથે ગુલાબની છોડો ઉડાડી ગંભીરપુરા ગામમાં શોભા યાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન વેદ વ્યાસે ચાર વેદ, 18 પુરાણ આ ભારતીય સંસ્કૃતિને ઉત્થાન કર્યું, જેમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ પરંપરાગત આ વ્યાસપીઠની ઉપાસ કરી અને એમાં દરેક મહાગુરુ સદગુરુઓ એનું પૂજન થાય. વ્યાસનો મતલબ જ્યાં વારણા થાય, જ્યાં નીતિ નિયમ, જ્યાં મર્યાદા, જ્યાં લોક વાયકા અને પવિત્ર ધર્મ પર તેની શ્રદ્ધા જાગૃત થાય, એના માટે આ પવિત્ર પર જેને ગુરુ પરંપરા ગુરુ પૂર્ણિમા કહે છે. તેમજ અરવલ્લી જિલ્લાના જુમસર છાપરા ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના મહંત શ્રી રઘુવીરદાસજી મહારાજના અનુયાયીઓ મોટી સંખ્યામાં ગુરુ પૂજન કરી મહંત શ્રી રઘુદાસજીના આશીર્વચન મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમા કા પર્વ શ્રી વેદ વ્યાસજી ને નારદજી કે લીએ એક ઉપદેશ દિયા થા. નારદજી વિષ્ણુ લોક મેં દેવ સંત થે, વિષ્ણુ લોક મેં જાતે થે. જબ નારદજી સભા મેં સે ઉઠે તો વિષ્ણુ ભગવાન લક્ષ્મીજી કો બોલે કે આપ ઇસ જગહ કો ગાય કે ગોબર સે લીપ દીજીએ. તો એક બાર નારદજી ને વો સુન લિયા તો નારદજી બોલતે કે ભગવાન આપ મેં સંત હું, આપને એસા ક્યો ક્યા? બોલે આપ સંત ઇસલિયે આપકો સમ્માન ક્યા, આપ નિગુર હૈ ઇસલિયે વો જગહ કો હમકો પવિત્ર કરના પડા. આપ જાઈએ મૃત્યુ લોક મેં જો પહેલા ઇન્સાન મિલે આપ ઉસકો ગુરુ બનાઈએ. તો નારદજી આતે હૈ તો ઉનકો એક મચ્છી માલને વાળા વ્યક્તિ મિલતા હૈ. તો ફર વિષ્ણુ ભગવાન કે પાસ જાતે હૈ, બોલે હમકો એક મચ્છી માને વો તો કુછ જાનતા નહીં, અનપઢ હૈ, ગવાર હૈ. તો વિષ્ણુ ભગવાન ક્રોધિત હો જાતે, ઉનકો શરાપ દે દેતે, બોલે જાઓ તુમ 84 લાખ યોની મેં ભટકોગે. તો વિષ્ણુ ભગવાન સે ફર બોલતે ઇસકા નિકાલ બતાઈએ. તો બોલતે આપ અપને ગુરુ કે પાસ જાઈએ. જબ વો ગુરુ કે પાસ જાતે હૈ, ઉનકો મનાતે હૈ, પ્રાર્થના કરતે, વો બતાતે હૈ કે આપ 84 લાખ યોની હૈ, ચિત્ર દોડ લીજીએ ઓર ઉસકે ઉપર લોટ જાઈએ. ઓર લોટને કે બાદ વિષ્ણુ ભગવાન બોલી કે મેં 84 લાખ યોની સે મોક્ષ પા લિયા.
इसलिए गुरु मात्र इसलिए है, गुरु कैसा भी है जैसा भी है, गुरु बिगड़ जो ज्ञान नहीं है तो आपका कोई विज्ञान के ज्ञान ये काम नहीं लगेगा। गुरु होना अनिवार्य है, जीवन में अनिवार्य है। आ गाम मां आवेलु आ नीलकंठेश्वर महादेव नु मंदिर ओछा मोछा 701 वर्ष जूनू छे। अहीं आ महाराज रघुवीरदास जी छेल्ला 14 वर्षथी सेवा पूजा करे छे। अहीं मंदिरनी तरेटीमां 100 एकर जेटलू तळाव आवेलू छे अने तेमां कमळ पण खीले छे। अने आ मंदिरमां कोई ट्रस्ट के कोई वहीवटदार के कोई कहता कोई छे नहीं अने दानपेटी पण राखवामां आवती नथी। अने छेल्ला 14 वर्षथी अहीं 3-3 भंडारा थाय छे अने आ खूब पौराणिक मंदिर छे अने आ मंदिर श्री यंत्र ऊपर निर्मित थयेलू छे। ત્યારબાદ વડાલી તાલુકાના નવાચુ ગામે કબીર આશ્રમ ખાતે મહંતશ્રી દેવદાસજી મહારાજના ચરણ પખાડી આશીર્વચન લીધા અને ગુરુ મહિમાના ગુણગાન કરી મહાપ્રસાદનો સર્વે વક્તુએ લાભ લીધો હતો। કેમેરામેન જય સુરતી સાથે પ્રફુલ બારોટ, CN24 ન્યૂઝ, સાબરકાંઠા। અરવલ્લી જિલ્લાના ધનસુરામાં છેલ્લા 10 દિવસથી ચોરીના બનાવ બની રહ્યા છે, ત્યારે વધુ એક બનાવ ધનસુરાની એનકે એન્જિનિયરિંગ્સ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને 1 લાખથી વધુનો મુદ્દામાલ ચોરી ગયા હતા। અરવલ્લી જિલ્લાના ધનસુરામાં આવેલી એક એન્જિનિયર્સ નામની કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને કર્સર મશીન બનાવવામાં આવતી મશીનરીના પાર્ટ ચોરી ગયા હતા। 1 લાખથી વધુના પાર્ટ ચોરી જતા કંપની માલિકે ધનસુરા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી। જોકે કંપનીમાં સીસીટીવી કેમેરા કેદ થતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા ચક્રુ ગતિમાન કર્યા છે। છેલ્લા 10 દિવસમાં 5થી વધુ જગ્યાએ ચોરીના બનાવ બનતા શહેરવાસીઓમાં સુરક્ષિત ન હોવાનો ડર સતાવી રહ્યો છે। ધનસુરાથી વડાગામ રોડ ઉપર આવેલ એનકે એન્જિનિયરિંગમાં અલગ અલગ પ્રકારની જે બોન્સ ધાતુની જે મેટલ છે, ક્રશરની આ એક ઇન્ડસ્ટ્રીઝ છે, ક્રશર મશીન બનાવે છે અને એ ઇન્ડસ્ટ્રીઝની અંદરથી મોટાભાગે બોન્સ મેટલના ટોગલ પી ટોગલ સેટ છે, વુલવસ છે અને કેબલ મળીને લગભગ આમનું 250 કિલોની આસપાસનું લોખંડની અને બીજી અન્ય ધાતુઓ છે। લગભગ 1,09,000ની આસપાસનો આ સમગ્ર મુદ્દામાં ચોરી થયેલ છે। બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ, અરવલ્લી। સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, વિરામ બાદ નજર કરીશું અન્ય સમાચારો પર। ક્રાઇમ અને ક્રિમિનલ પર કાયદાનો શિકંજો, ઘટના અને ગુનેગારો ઉપર રહેશે અમારી 5 નજર, કોણ નિર્દોષ અને કોણ ગુનેગાર, હવે થશે ગુનાઓનો પર્દાફાશ, દરેક ઘટના ઉપરથી ઉઠશે પડદો, ક્રાઇમની સચોટ ખબર માત્ર ક્રાઇમ સ્પોટ, જુઓ CN24 ન્યૂઝ પર। વિરામ બાદ આગળ વાત કરીએ તો અમરેલીના બગસરા પંથકમાં ઓછા વરસાદના કારણે સમગ્ર પંથકમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાઢિયાર લોકોની હાલત કફોડી બની ગઈ છે। અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં ઓછા વરસાદે સમગ્ર પંથકને ચિંતામાં મુકાયો છે, ત્યારે માનવી જાય તો ક્યાં જાય તેવી સ્થિતિ ઊભી થયેલ, તેવા સમયે દર વર્ષે મોટી આશાઓ સાથે મૂળ રાજસ્થાનના વાંઢિયા લોકો પોતાના માલ સામાન સાથે દર વર્ષે બગસરા પંથકમાં આવીને ગામ ગામ ભટકી રહ્યા છે। ઓછા વરસાદે ત્યારે આજે સમાજ ઘાસ સારો અને પાણીની ચિંતા છે, ત્યારે રૂ ઉપર જઈ રહેલ આ સમજના લોકો જાણે છે કે હાલોની આપણા મલક આ લોકોની અમારા રિપોર્ટરે મુલાકાત લીધેલી કે તેમણે જણાવ્યું કે અમે મૂળ રાજસ્થાનના વાંઢિયા લોકો છીએ, દર વર્ષે બગસરાના આજુબાજુના ગામડી ગામડે ફરીને અમારું ગુજરાન ચલાવીએ છીએ, પરંતુ આ વખતે આ વિસ્તારમાં વરસાદ ન હોવાથી અમારા મૂળા પશુઓને પાણીને ઘાસચારા માટે ફેરવી છે, ત્યારે સરકાર ભલેને શિક્ષણ અને સમાજ માટે નવા નવા તાયફાઓ કરે, સમાજના બાળકોને શિક્ષણ કેવું છે તે ખબર નથી, સ્કૂલ ક્યારે જોઈ જ નથી અને સમાજના લોકો શિક્ષણ આપવામાં આવે તો આવનાર સમય માટે તેમનો વિકાસ કાયમ છે। આ સમય બગસરા પંથકમાં ઓછા વરસાદે સમગ્ર વિસ્તારને ચિંતામાં મુકાયા છે। અમારે કાંઈ ગામ ગામ ભાઈ બોલીએ ફરીએ નકર, હવે અમે ભગવાન ધંધો આપ્યો હોય તો અમારે ગામ ગામ હવે અટાણે અમારે ખેતર કે નમર ભાદરભાઈ બરાબર, તો હવે અમારે ગામો ગામ જ ફરવાનું રહ્યું, આવ્યા દ્વારકા છે સીધા આમ એ માનો ને આમ આમ ઉના દલવાળા હોય જઈએ બરાબર, આમ છે છૂરો થઈ જાય તો અમારા અડીઓ માટે જ રહ્યો। બ્યુરો
ધોરાજી ખાતે ધોરાજી પાલિકા દ્વારા રૂપિયા 13.50 લાખના ખર્ચે તૈયાર થયેલ વૈકુંઠ રથનું લોકાર્પણ સ્વામી શ્રી ધર્મનંદજીના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ધોરાજી ખાતે ધોરાજી નગરપાલિકા દ્વારા રૂપિયા 13.50 લાખના ખર્ચે તૈયાર થયેલ વૈકુંઠ રથ લોકાર્પણ કરવાનું કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપલેટા સ્વામિનારાયણ મંદિરના સ્વામી પરમ પૂજ્ય ધર્મનંદન સ્વામીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વામી ધર્મનંદનજીએ જણાવ્યું હતું કે પ્રજાની સુખાકારી આરોગ્ય જળવાઈ રહે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી હતી. લોકાર્પણ નિમિત્તે ધોરાજીના નગરપાલિકા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અર્પણ કરી છે એ ધોરાજીની જનતાને માટે સ્થાવર છે અને બધાનો ભાવ અને લાગણીશીલ આ સગવાહિની વિના મૂલ્યે સારા એ ગામને સર્વે જનતાને લાભ મળે અને એ બધાએ નગરપાલિકાના સ્વયંસેવકો અને ભાઈઓએ બધાએ આ બધું જહેમતની સેવા ઉઠાવી છે. ભગવાન બધાને ખૂબ સુખી રાખે અને સગવાહિનીમાં બધાને જે બ્યુરો રિપોર્ટ CN24 ન્યૂઝ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં થયેલ હત્યા બાબતે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં તંગદિલી છવાઈ ગઈ છે ત્યારે ઇન્દ્રસિંહના હત્યાના આરોપીને તાત્કાલિક પકડવામાં આવે તેવી માંગ સાથે હજારોની સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ખાતે 3 દિવસ પહેલા બનેલા હત્યાના બનાવથી હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે આજ સવારથી જ ક્ષત્રિય સમાજ દ્વારા સુરેન્દ્રનગર બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગરના રોડ રસ્તા ગલીઓ સુમસામ થઈ ગયા હતા. ત્યારબાદ હજારો ક્ષત્રિય સમાજના લોકો દ્વારા બાઇક રેલી કાઢી અને જિલ્લા કલેક્ટરને તમામ આરોપીઓને ઝડપી પકડી પાડવા અંગે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. પણ રેલી દરમિયાન સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ રોડ મિલન ટોકીઝ કુંભારપરા વિસ્તાર પાસે એકાએક બંને સમાજના લોકો સામસામે આવી જવાથી પથ્થરમારા જેવી ઘટના સર્જાઈ હતી અને પોલીસ બંદોબસ્ત હોવાના કારણે થોડી વાર માટે તંગદિલી છવાઈ જવા પામી હતી અને સામસામે પથ્થરમારા જેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા આ મામલો ઠારે પાડવામાં આવ્યો હતો. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં તો ઠીક, પણ જિલ્લાના ઘણા બધા તાલુકાઓમાં તંગદિલી જેવું વાતાવરણ છવાઈ જવા પામ્યું છે. કલ્પેશ પાટીર, CN24 ન્યૂઝ, સુરેન્દ્રનગર. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પોયડા અને નાના પોયડા ગામમાં ચોરોનો ઉપદ્રવ વધી જતા ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે. પ્રાંતિજ નજીક આવેલ પ્રાંતિજના કેટલાક ગામોમાં છેલ્લા 4 દિવસથી કીડી યાળાની જેમ ચૂરવેલો આ ગામોમાં પડતા ગ્રામજનો ઘરોમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. અને ગામમાં જ્યાં જુઓ ત્યાં ચૂરવેલના ઝુંડ જોવા મળે છે, ત્યારે રસોઈ કે ઘરકામ સહિતના કામોમાં ગામની મહિલાઓને મુશ્કેલી પડે છે અને ભોજન માટે ખાટલાઓમાં બેસવું પડે છે. પણ ચૂડવેલો ખાટલામાં બેસ્યા પછી પણ છત ઉપરથી કે દિવાલ ઉપરથી ભોજનની થાળીમાં પડે છે, જેથી આ ત્રણેય ગામોના લોકો તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ત્યારે હાલ તો ચૂડવેલો ઘરની છત દિવાલને નીચે કીડિયાળાની જેમ નીકળતા ભોજનની વાત તો બાજુમાં, પણ પીવાનું પાણી પણ પીવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ગ્રામજનોની રજૂઆત છે કે સરકાર દ્વારા દવાનો છંટકાવ કે કોઈ અન્ય વૈકલ્પિક ઉપયોગ કરી આપવામાં આવે તો સારું તેવું હાલ તો ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો તો ઘરને તાળા મારી સગા સંબંધીઓને ઘરે જતા હોય છે, ત્યારે પશુપાલન સાથે સંકળાયેલા લોકો જાય તો પશુધન સહિત જાય ક્યાં. ત્યારે હાલ તો વરસાદ પણ ખેંચાયો છે અને જો વરસાદ પડે તો ઓટોમેટિક ચૂરવેલોનો ઉપદ્રવ ઓછો થશે. પણ હાલ તો ગામમાં પાણીની રેલાની જેમ ચૂરવેલો નીકળતા ગ્રામજનો તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ખાવાના રાંધવામાં પણ બહુ તકલીફ પડે છે, ખાટલામાં બેસીને ખાવું પડે છે, ચૂડેલોના ત્રાસથી ઊંઘી પણ શકતા નથી, ધાબા ઉપર સૂઈએ છે તો પણ ચૂડેલો ત્યાં પણ પહોંચી જાય છે. એટલે કઈ સરકારને સારવારી કરે તે માટે અમારી નમ્ર વિનંતી. ચૂડેલોનો ઘણો ત્રાસ થઈ ગયો સર, એટલે કોઈ તંત્ર આવી અને કોઈ ક્લિયર કરો તો બરોબર. ઘરમાં વધવાનું, ત્યાં 4 જણ વાત બહાર ચૂલો બનાવીને વધી તો એકલા તો એ ચૂડેલો આવી જ હોય. સંજય રાવલ, CN24 ન્યૂઝ, પ્રાંતિજ. ખેડૂત પુત્રે સંગીતના તાલે કર્યા યોગ. ભાડવાડ તાલુકાના નાના એવા ગામનો ધોરણ 7 નો વિદ્યાર્થી ચીનમાં યોજાયેલી વિશ્વ યોગ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેને બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ મેળવ્યો હતો.
વિશ્વ યોગ દિવસ ઉજવણી નિમિત્તે ચીનમાં તારીખ 24, 25 અને 26 જૂનના રોજ વર્લ્ડ સ્પોર્ટ્સ એન્ડ ફેડરેશન દ્વારા વિશ્વ યોગ સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્રમાંથી એકમાત્ર ભાડબળનો તરુણની પસંદગી થતા તેને ભાગ લઈ બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ જીત્યો હતો, જેનો આજરોજ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તે આ શાળામાં નાનો હતો ત્યારથી અભ્યાસ કરે છે અને યોગ સ્પર્ધામાં ચીન વિશ્વ ખાતે યોગમાં ગયો છે અને ત્યાં ખૂબ સફળ પરફોર્મન્સ એવોર્ડ મેળવી અને આવ્યો છે. અને તે તેની નાની ઉંમરમાં ખૂબ પ્રયત્ન કરી અને આગળ વધ્યો છે, તે માટે મને પણ ગૌરવ છે અને દેશ માટે પણ તે ગૌરવરૂપ બન્યો છે. ગુજરાતના 18 બાળકોમાંથી સૌરાષ્ટ્રમાંથી માત્ર એક વિદ્યાર્થી, જે ભાડબળની પુરુષાર્થ શૈક્ષણિક સંકુલનો 7મા ધોરણનો વિદ્યાર્થી કરંગિયા વિવેક કાંધાભાઈ, જેની ઉંમર 12ની પસંદગી થઈ હતી અને તેમાં બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ જીત્યો હતો. છેલ્લા 5 વર્ષથી અભ્યાસ કરું છું. જ્યારે ગુરુજી અમને સ્કૂલમાં આવીને માર્ગદર્શન આપ્યું ત્યારે યોગાને ખબર નથી કે યોગા આવી રીતે હોય, ત્યારે અમે નાના આસન કરતા, અમને બહુ ફાવતા નહીં આસન, ને અમે નાની નાની સ્પર્ધાઓ રમતા, તાલુકા જિલ્લા સાબરકુંડલા એવી ઘણી જગ્યાએ અમે ફરવા જતા, અને પહેલી વાર મને વિદેશ જવાનો મોકો જડ્યો છે. જ્યારે ઘણા આવા મોકા જડશે ત્યારે હું ગુમાવીશ ને જરૂર હું જઈશ ને સાથે. સમાચાર અહીં પૂરા કરીશું. વધુ સમાચારો અને માહિતી માટે આપ જોતા રહો CN24 ન્યૂઝ. નમસ્કાર.